जय हिंद विद्यार्थी मित्रों, स्वागत छे तमारू ज्ञानकुंज एकेडमी तळाजम। विद्यार्थीओ, आगळ आपणे त्रण चेप्टर जोया। आ त्रण चेप्टरनी अंदर आपणे सरस मजाना एमसीक्यूनो अभ्यास कर्यो। हवे आपणे चोथुं चेप्टर सामाजिक विज्ञाननुं जोवा जई रह्या छे। आशा राखू छूं के तमारी बधानी ज्ञान साधना प्रखरता कसोटीनी तैयारी खूब ज सरस रीते चाली रही हशे अने सामाजिक विज्ञानमांथी आपणने टोटल जोवा छो तो 15 गुणनुं पूछावानुं छे। तो ये प्रमाणे नी आपणी सारी तैयारी होवी जोईए। चालो शुरू करिए आपणे आपणा प्रश्नोत्तर। प्रश्न चैप्टर नंबर 4, अंग्रेज समयना शहेरो, गृह उद्योगो अने उद्योग। पहेलो प्रश्न छे, ब्रिटिश राजवीने मुंबई टापू दहेजमां कोणे आप्यो हतो? तो पोर्टुगीजोए आप्यो हतो, बराबर। सौथी पहेला पोर्टुगीज छे ए भारतनी अंदर आव्या हता अने ब्रिटिशरो साथे एने सारो संबंध बनावा माटे लग्न विवाहना जे बंधनों छे एनाथी ए लोको जोड़ाणा अने दहेजमां ब्रिटिश राजवीने मुंबई टापू छे ए पोर्टुगीजोए आप्यो हतो। प्रश्न नंबर 2, फोर्ट विलियम किल्लो पाछळथी क्या शहर तरीके विकास पाम्यो? तो कोलकाता शहर तरीके विकास पाम्यो। क्या शहर ने भारतनुं मांचेस्टर कहेवामां आवतुं? तो अमदावाद छे अने भारतनुं मांचेस्टर कहेवामां आवतुं। चौथो प्रश्न, कई संस्थानी स्थापना थवाथी भारतमां लोखंड पोलाद उद्योगने नवी दिशा मळी हती? तो इंडियन इंस्टिट्यूट ऑफ साइंस, बराबर, IISC, इंडियन इंस्टिट्यूट ऑफ साइंस। तो IISC जेनी स्थापना बेंगलोर में थई थी अने ते थवाथी लोखंड पोलादना उद्योग छे एने नवी दिशा मळी हती। भारत ने कोणे इंग्लेंडना उद्योगों माटे काचा मालनुं संस्थान अने पाका मालनुं विशाळ बजार बनावी दीधुं? तो ईस्ट इंडिया कंपनी छे ए भारत ने इंग्लेंडना उद्योगों माटे काचा मालनुं संस्थान अने पाका मालनुं विशाळ बजार बनावी दीधुं। छठ्ठो प्रश्न, ब्रिटनना सम्राट चार्ल्स बीजाना लग्न कई राजकुमारी साथे थया हता? तो पोर्टुगीज राजकुમારી સાથે થયા હતા અને એને કારણે જ એણે મુંબઈ જે પોર્ટ છે એ અંગ્રેજોને દહેજમાં આપી દીધું હતું। સાતમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી મુંબઈ ટાપુ ભાડે લીધો હતો? તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનના સમ્રાટ પાસેથી આ જે ટાપુ છે એ ભાડે લીધો હતો। વિદ્યાર્થીઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ ઇંગ્લેન્ડની અંદર સ્થપાયેલી કંપની છે, ખરેખર જેનો મુખ્ય હેતુ વેપાર માટે હતો અને બ્રિટિશ રાજ છે એના અંડરમાં એ કામ કરતી હતી, બરાબર। ત્યાર પછી કયું શહેર ભારતનું આજનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે? તો મુંબઈ શહેર છે એ આજનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે। નવું, ઈસી સન 1573માં મુઘલ બાદશાહ અકબરે કયું શહેર જીત્યું હતું? તો કે સુરત શહેર જીત્યું હતું। એમ કહેવાય છે કે જ્યાં સુધી અકબર છે એ ગુજરાતમાં નહોતા આવ્યા ત્યાં સુધી એણે દરિયો જોયો જ નહોતો, બરાબર। એ સુરતની અંદર આવે છે, જીતે છે, ત્યાર પછી એ દરિયાને જોવે છે। દસમો પ્રશ્ન, સુરત શહેર વસ્ત્ર ઉપર ક્યાં કામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું? તો કે સુરત શહેર છે જરી કામ માટે પ્રખ્યાત હતું। 11મો સવાલ, અંગ્રેજોએ ભારતના પૂર્વ કિનારે ક્યાં સ્થળે કોઠીની સ્થાપના કરી હતી? તો મછલીપટ્ટમમાં સ્થાપના કરી હતી। ત્યાર પછી 12મો સવાલ, ઈસવીસન 1640માં અંગ્રેજોએ મદ્રાસ પાસે કઈ કોઠીની સ્થાપના કરી હતી? તો ફોર્ટ સેન્ટ જ્યોર્જની સ્થાપના કરી હતી। 13મો સવાલ, અંગ્રેજોએ સ્થાપેલો ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસ આજનું કયું શહેર બન્યું છે? તો કે ચેન્નઈ શહેર બન્યું છે। તમે ભારતનો નકશો જુઓ, આમ કરીને આમ છે જે નીચેનો ભાગ, એની અંદર આ ભાગમાં ચેન્નઈ આવેલું છે। તો એ ચેન્નઈ છે એ ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસનું એક શહેર છે। ત્યાર પછી 14મો, ઈસવીસન 1803માં અંગ્રેજોએ કોની પાસેથી દિલ્હી જીત્યું હતું? તો મરાઠાઓ પાસેથી એણે દિલ્હી જીત્યું હતું 1803માં। 15મો પ્રશ્ન, અંગ્રેજોએ ઈસવીસન 1911માં
क्या शहर ने पोतानी राजधानी बनावी? तो के दिल्ली ने पोतानी राजधानी बनावी। 16मो सवाल, अंग्रेजोए कई साल में नवी दिल्ली नु निर्माण शुरू कर्यो हतो? तो के 1911 में। अंग्रेजों ने नवी दिल्ली नु निर्माण करता केटला वर्ष लाग्या? तो के 20 वर्ष लाग्या। अंग्रेजों भारत में आव्या ते पहला भारतना गृह उद्योगनो क्यो युग हालतो हतो? तो के सुवर्ण युग हालतो हतो, कारण के गृह उद्योगनी अंदर बधा पोतपोतानी रीते माल बनावता अने बजारनी अंदर वेचता, जेने औद्योगिकरण थवाने कारणे खरेखर गृह उद्योगो छे ए पड़ी भांगे छे अने अंग्रेजो छे અહીંથી કાચો માલ છે બધો લઈ જાય અને ઇંગ્લેન્ડની અંદર ઉદ્યોગોમાં નાખે છે, ઉદ્યોગોની અંદર વસ્તુઓ તૈયાર કરે છે અને એ વસ્તુઓ અહીંયા 3 ગણા 4 ગણા ભાવથી પાછું ભારતની અંદર વેચે છે। 19મો સવાલ, અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલાં કયા શહેરની મલમલ પ્રખ્યાત હતો? તો ઢાકાનો મલમલ પ્રખ્યાત હતો। ઢાકા છે એ બાંગ્લાદેશની રાજધાની છે, ત્યાંનો મલમલ પ્રખ્યાત હતો। 20મો, ભારતમાં કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરીને કપડાને રંગવાનું કામ કરતા હતા? તો કે કેસુડાના ફૂલોનો ઉપયોગ કરીને રંગવાનું કામ કરતા હતા। 21મો સવાલ, ભારતની મજબૂત ગ્રામ અર્થવ્યવસ્થા કોના કારણે પડી ભાંગી? તો ઔદ્યોગિક ક્રાંતિને કારણે પડી ભાંગી। ત્યાર પછીનો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન ભારતનો કયો ઉદ્યોગ પડી ભાંગ્યો? અંગ્રેજ શાસન દરમિયાન ભારતનો કાપડ ઉદ્યોગ છે જે પડી ભાંગ્યો, બરાબર, ખાદી ઉદ્યોગ। ત્યાર પછી 23મો પ્રશ્ન, ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ઉદ્યોગથી થઈ હતી? તો કે કાપડ ઉદ્યોગથી થઈ હતી। ભારતમાં કાપડની પહેલી મિલ ક્યાં સ્થપાઈ? તો કે 1854માં સૌથી પહેલાં મુંબઈની અંદર સ્થપાઈ। ભારતમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થતાં સમય જતાં અમદાવાદમાં કુલ કેટલી મિલો સ્થપાઈ હતી? તો કે 106 જેટલી મિલો સ્થપાઈ હતી। ત્યાર પછીનો પ્રશ્ન, અમદાવાદમાં ગુજરાતની સૌપ્રથમ મિલ ક્યારે શરૂ થઈ હતી? તો 30 મે 1861। 1854માં સૌથી પહેલાં મુંબઈ, પછી 30 મે 1861ની અંદર ગુજરાતમાં અમદાવાદની અંદર સ્થપાણી। 27મો, અમદાવાદમાં ગુજરાતની સૌપ્રથમ મિલ કોણે સ્થાપી હતી? તો કે રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ સ્થાપી હતી। ત્યાર પછીનો સવાલ, દક્ષિણ ભારતમાં કયા સ્થળે કાપડ ઉદ્યોગનો વિકાસ થયો હતો? તો મદુરાઈમાં એનો વિકાસ થયો હતો। 29મો સવાલ, મહારાષ્ટ્રમાં કયા સ્થળે ભાતીગળ મનમોહક સાડીઓની કિનારી બનાવવાનું વણાટકામ થતું હતું? તો કે સોલાપુરની અંદર, બરાબર। આ તમે ભારતનો નકશો જોવો તો અહીંયા સરસ મજાનું આમ ગુજરાત છે, પછી આમ કરીને આવી રીતે આમ થાય છે, તો આ ભાગની અંદર મહારાષ્ટ્ર આવેલું છે, એનું સોલાપુર એ જગ્યાએ સાડીની જે કિનારી જેને આપણે પાલવ કહીએ એના બનાવવાનું કામ થતું, વણાટકામ થતું, બરાબર। 30મો સવાલ, સ્વાતંત્ર્ય ચળવળ દરમિયાન સ્વદેશી આંદોલન કોણે શરૂ કર્યું હતું? તો મહાત્મા ગાંધીએ શરૂ કર્યું હતું। ત્યાર પછીનો સવાલ, જમશેદજી તાતાએ લોખંડ પોલાદનું સૌ પ્રથમ કારખાનું કઈ જગ્યાએ સ્થાપ્યું હતું? તો ચાકસીમાં સૌથી પહેલા એણે કારખાનું સ્થાપ્યું હતું। ત્યાર પછીનો સવાલ, ચાકસી આજે ક્યાં નામે ઓળખાય છે? તો કે આજે જમશેદપુર નામે ઓળખાય છે, જમશેદજી તાતાની યાદમાં। ત્યાર પછી, કેટલાક અંગ્રેજી સુધારાવાદીઓએ કોને આધુનિક ભારતનો નિર્માતા કહે છે? તો લોર્ડ ડેલ હાઉસી છે એને આધુનિક ભારતનો નિર્માતા કહેવાય છે, કારણ કે એના સમયની અંદર બે મોટી સેવા શરૂ થઈ, એક તો રેલવે સર્વિસ અને બીજી ટપાલ સર્વિસ, જે તમને ખબર છે કે આજે પણ ભારતની અંદર ખૂબ જ સરસ રીતે કાર્ય કરે છે, એટલે એને આધુનિક ભારતનો નિર્માતા કહેવાય છે। 34મો સવાલ, ભારતમાં રેલવેની શરૂઆત ક્યારે અને ક્યાં થઈ હતી? તો 1853માં મુંબઈ અને થાણા વચ્ચે સૌથી પહેલાં શરૂઆત થઈ હતી। મુંબઈ અને થાણા વચ્ચે રેલમાર્ગનું ઉદ્ઘાટન ક્યારે થયું હતું? તો કે 16 એપ્રિલ 1853માં। 36મો સવાલ, કોના સમયમાં કોલકાતા અને પેશાવર વચ્ચે તથા મુંબઈ અને મદ્રાસ વચ્ચે તાર ટપાલની વ્યવસ્થા શરૂ થઈ હતી? તો કે લોર્ડ ડેલ હાઉસીના સમયમાં। ત્યાર પછી, મુઘલ યુગ દરમિયાન ક્યુ શહેર એક આંતરરાષ્ટ્રીય બંદર હતું? તો સુરત, જ્યારે અકબરે એને જીત્યું પછી એને આંતરરાષ્ટ્રીય બંદર બનાવી દેવામાં આવ્યું હતું કે જેનાથી બીજા દેશો સાથે પણ એ
પોતાના વસ્તુઓની લેવડ દેવડ કરી શકે. 38મો સવાલ, નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? તો એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરને સોંપવામાં આવી હતી. ત્યાર પછી 39મો સવાલ, કયા બે વસ્ત્રો અમીરોની ઓળખ ગણવામાં આવતી? તો ઢાકાનો મલમલ અને પાટણના પટોળા છે. અત્યારે તમે પાટણના પટોળાના જો ભાવ પૂછવા જાઓ તો 50-60 હજારથી તો શરૂઆત થાય, એટલે એ અમીરી લોકો જ પહેરી શકતા, એટલે એને અમીરીની નિશાની ઓળખ ગણવામાં આવતી હતી. ત્યાર પછી 40મો સવાલ, અંગ્રેજોના સમયમાં એવા કયા શહેરો છે કે જ્યાં અંગ્રેજોએ પહેલાં કિલ્લો બાંધ્યો હોય કે વસાહત ઊભી કરી હોય અને આજે તે મહાનગર હોય? તો એવા કોલકાતા અને ચેન્નઈ એવા બે શહેરો છે કે જ્યાં એણે કોલકાતાની અંદર ફોર્ટ વિલિયમ અને ચેન્નઈની અંદર ફોર્ટ જ્યોર્જ, બરાબર, આ બંને કિલ્લાઓ સ્થાપ્યા હતા અને આજે એ કેવા છે? તો કે શહેરો છે. ભારતનું એવું કયું શહેર છે કે જે મુસ્લિમ સલ્તનત, મુઘલ યુગ, અંગ્રેજ શાસન અને વર્તમાન સમયમાં દેશનું પાટનગર હોય? તો કે દિલ્હી. ત્યાર પછી 42મો સવાલ, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલાં કયા નામે ઓળખાતું હતું? તો એ વાઇસરોય હાઉસના નામે ઓળખાતું હતું. તો આ હતા આપણા ચેપ્ટર નંબર 4ના સવાલો. તમને મજા આવી હશે, મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો.